હલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું ખજૂર પાક, જે શિયાળામાં ખૂબ જ ખવાતો હોય છે। તો ચલો ખજૂર પાકની રેસીપી શરૂ કરીએ। અને જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા। અને તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને રેસીપી કેવી લાગે છે। ચલો હવે રેસીપી શરૂ કરીએ। ખજૂર પાકની રેસીપી બનાવવા માટે સૌપ્રથમ આપણે 1 ટેબલસ્પૂન જેટલું ઘી લેશું। અહીં 3 ટેબલસ્પૂન ઘીમાં 1 ટેબલસ્પૂન ઘી અત્યારે વાપરીશું ને બાકીનું પછી વાપરીશું। હવે ઘી મેલ્ટ થઈ ગયું છે તો અહીં મેં 100 ગ્રામ જેટલા મિક્સ ડ્રાયફ્રૂટ લીધા છે, જેમાં બદામ, કાજુ અને પિસ્તા એવી રીતે 3 પ્રકારના ડ્રાયફ્રૂટ લીધા છે। તમે તમારી ચોઈસના ડ્રાયફ્રૂટ આમાં એડ કરી શકો છો। હવે આપણે આ ડ્રાયફ્રૂટને લો ટુ મીડિયમ ફ્લેમ પર રોસ્ટ કરવાના છે, જ્યાં સુધી એ ક્રન્ચી ન બની જાય। તો લગભગ લો ટુ મીડિયમ ફ્લેમ પર 5 થી 6 મિનિટમાં જ આ ડ્રાયફ્રૂટ છે રોસ્ટ થઈ ગયા છે। ગેસ બંધ કરી દઈશું અને હવે આ ડ્રાયફ્રૂટને આપણે સાઈડમાં રાખી દેવાના છે। હવે આપણે ખજૂરનું માપ જોઈ લઈએ તો મેં અહીં ખજૂર 500 ગ્રામ છે, એમાંથી ઠળિયા કાઢી લીધા છે। તો મારી પાસે 450 ગ્રામ જેવો ખજૂર અત્યારે છે અને આ ખજૂર એકદમ પોચો ખજૂર છે અને એટલે હું એને મિક્સરમાં ક્રશ નથી કરતી। તમારી પાસે કઠણ ખજૂર હોય તો એને મિક્સરમાં ક્રશ કરી અને થોડો સોફ્ટ બનાવી લેવાનો। તો હવે આપણે આ ખજૂરને સાતળવાનો છે। તો અહીં એક લોખંડની કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી લેવાનું છે અને ત્યારબાદ હવે આપણે આ ખજૂરને એમાં શેકીશું। અહીં થોડું ઘી બચાવ્યું છે, જે આપણે પાછળથી યુઝ કરીશું। અહીં ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવી। તો હવે આપણે જે ખજૂર લીધો છે એનામાં નાખી અને એને હવે સરસ રીતે લો ટુ મીડિયમ ફ્લેમ પર 8 થી 10 મિનિટ માટે સોતે કરવાનો છે, જેનાથી ખજૂર છે સરસ રીતે શેકાઈ જાય અને ખજૂરની અંદરનું મોઇસ્ચર છે ઉડી જાય। તો ખજૂરનું બાઇન્ડિંગ સરસ રીતે આવવા લાગ્યું છે, એનો મતલબ કે ખજૂર છે શેકાઈને તૈયાર થઈ ગયો છે। તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને અહીં મેં લો ટુ મીડિયમ ફ્લેમ એટલે રાખી હતી કારણ કે મારી પાસે લોખંડની કડાઈ છે। તમે નોનસ્ટિક પેનમાં હાઈ ફ્લેમ પર પણ શેકી શકો। હવે જે પેનમાં મેં ડ્રાયફ્રૂટ રોસ્ટ કર્યા હતા એ પેન ઘીવાળું જ છે, એટલે આપણે આ ખજૂરને એ જ પેનમાં કાઢી લેશું। હવે આ જ લોખંડના લોયાને ફરીથી સાફ કરી અને એમાં માવો શેકવાનો છે। તો મેં અહીં 200 ગ્રામ જેટલો માવો લીધો છે અને અહીં ગેસની ફ્લેમ લો રાખવી। ત્યારબાદ 200 ગ્રામ માવા સામે મેં 80 ગ્રામ જેટલી ખાંડ લીધી છે। અહીં ખાંડનું પ્રમાણ છે આપણે માવો અને ડ્રાયફ્રૂટ પૂરતું જ લેવાનું છે। ખજૂરમાં નેચરલ સ્વીટનેસ હોય જ છે, એટલે વધારે ખાંડ ન લેવી। હવે આપણે આ માવાને અને ખાંડને પહેલાં તો મિક્સ કરી લેશું। અહીં ગેસની ફ્લેમ હવે તમે લો ટુ મીડિયમ રાખી શકો અને ત્યારબાદ આ જે માવો છે એને આપણે ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી એનું બાઇન્ડિંગ ન આવે। આ સ્ટેપ કરવું ખાસ જરૂરી છે। જો અહીં તમે માવો થોડો પણ કાચો રાખી દેશો તો તમારા ખજૂર પાક છે એનું બાઇન્ડિંગ સરસ રીતે નહીં આવે। હવે લગભગ 5 થી 7 મિનિટ પછી લો ટુ મીડિયમ ફ્લેમ પર માવો છે એ અને ખાંડ એ બંને ઓગળીને આવી રીતે તમે જોઈ શકો છો એમ લિક્વિડ જેવું થઈ ગયું છે। હવે અહીં તમારે ખાસ યાદ રાખવાનું છે કે આ પેનને અત્યારે છોડવાનું નથી, સતત આવી રીતે ચલાવતા રહેવાનું છે। અહીં તમે માવાના મિશ્રણને કડાઈમાં આવી રીતે ઉપરની સાઈડ રાખો અને એ નીચેની તરફ ઢળવા લાગે તો એનો મતલબ કે હજી આ માવો છે તૈયાર નથી। તો આપણે આ માવાને ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી તમે કડાઈમાં માવો છે એ બધી સાઈડ આવી રીતે પાથરી દો અને નીચે ન આવે, એનો મતલબ કે માવો પરફેક્ટ તૈયાર થઈ ગયો છે બાઇન્ડિંગ માટે। અને આ વસ્તુ કરતાં મને મીડિયમ ટુ લો ફ્લેમ પર લગભગ 25 થી 30 મિનિટ જેવો સમય લાગ્યો છે। ખૂબ જ મહેનત પડે છે, તો આ વસ્તુ ઇન્સ્ટન્ટ નથી થતી અને હાઈ ફ્લેમ પર પણ નથી થતી, એ વસ્તુ ખાસ યાદ રાખવી। હવે ગેસ બંધ કરી દેશું। આપણું માવાનું મિશ્રણ તૈયાર છે। તો હવે આમાં શેકેલો ખજૂર નાખવાનો છે અને ત્યારબાદ તમે ઈચ્છો તો અહીં ટોપરાનું ખમણ નાખી શકો છો। મેં 1/4 કપ ટોપરાનું ખમણ લીધું છે અને મિક્સ ડ્રાયફ્રૂટ આપણે જે સૌથી પહેલાં શેક્યા હતા એ નાખી દઈશું। ઘણા લોકો ખસખસ અને મગજતરીના બીને શેકીને નાખતા હોય છે અને એલચી પાવડર પણ નાખતા હોય છે, તો એ ટોટલી ઓપ્શનલ છે, તમે પસંદ કરતા હોય તો નાખી શકો છો। હવે આપણે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરવાની છે જ્યાં સુધી ખજૂર અને માવો અને ડ્રાયફ્રૂટ ત્રણે એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ જવું જોઈએ। તો અહીં મેં તમને થોડું ફાસ્ટ ફોરવર્ડ કરીને બતાવ્યું છે, એટલે તમને 2-3 મિનિટમાં આ બધું મિક્સ થતું દેખાશે। બાકી મને આ વસ્તુ કરતાં 15 મિનિટ જેવો સમય લાગ્યો હતો અને ખાસી મહેનત પણ પડે છે। તો હવે મિશ્રણ તૈયાર છે। મેં ગ્રીસ કરેલી થાળી છે એમાં આ રાખી દીધું છે મિશ્રણને અને હવે એક વાટકો લેવાનો, એમાં ઘી જે આપણે બચ્યું હતું એ લગાવી દઈશું અને હવે આપણે સરસ રીતે ખજૂર પાકનું મિશ્રણ છે એને થાળીમાં પાથરી દેવાનું છે।
તમને ખજૂર પાક જેવો દળવાળો જોતો એ રીતે પાથરવાનું. મને આ રીતનો દળવાળો જોતો હતો એટલે મેં થોડું જાડું રાખ્યું છે. અને હવે છેલ્લે આની ઉપર થોડું ગાર્નિશિંગ કરી લઈએ. તો અહીં તમે પિસ્તા, કાજુ, બદામ કોઈ પણ વસ્તુ ઉપર ગાર્નિશિંગ માટે રાખી શકો. મેં અહીં બદામની કતરણ છે એનાથી ગાર્નિશ કર્યું છે. હવે આપણે આ વાટકાથી થોડી બદામને પ્રેસ કરી દઈશું, જેનાથી એ ખરે નહીં અને ખજૂર પાકમાં સરસ રીતે બેસી જાય. હવે આવી રીતે પ્રેસ કર્યા બાદ આ ખજૂર પાકને આપણે 2 કલાક માટે રેસ્ટ ઉપર રાખવાનો છે, જેનાથી આપણે જે સ્ક્વેર શેપમાં કટ કરવા છે એ પીસીસ આસાનીથી કટ થઈ જાય. તરત ન કરવા તો અહીં હું 2 કલાક માટે એને રેસ્ટ ઉપર રાખી દઈશ. તો 2 કલાક થઈ ગઈ છે, તો આપણે હવે છરીની મદદથી આના સ્ક્વેર પીસીસ છે કટ કરી લેશું. તો જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હવે એક હું તમને ખજૂર પાકનો પીસ બતાડું ને એકદમ મસ્ત દળવાળો ખજૂર પાક આપણો તૈયાર થઈ ગયો છે. તમે નજીકથી જોઈ શકો છો કે ખજૂર પાક છે એકદમ મસ્ત દેખાઈ રહ્યો છે. અંદર આપણે જે રોસ્ટેડ ડ્રાયફ્રૂટ નાખ્યા છે એ, માવો અને ખજૂર, આ બધી જ વસ્તુ મિક્સ થઈ અને આપણને એક પરફેક્ટ ખજૂર પાક છે એ આપે છે. તો ખજૂર પાકનું આ પરફેક્ટ માપ અને આ રીતથી તમે પણ એક વખત ઘરે ખજૂર પાક જરૂરથી બનાવજો. અને હું આશા રાખું કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. ચલો મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.